હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો, ગ્રુપ થિયરીની આ સિરીઝમાં આપણે જોતા આવ્યા છે ગ્રુપ રિલેટેડ થિયરમના સ્ટેટમેન્ટ અને એના પ્રૂફ. તો આજના લેક્ચરમાં આપણે જોવાની છે એક બે ડેફિનેશન, અને ડેફિનેશન વખતે એક બે એક્ઝામ્પલ પણ લેશું જેથી ડેફિનેશન છે એ ક્લિયર થઈ જાય. તો શરૂ કરીએ આજની ફર્સ્ટ ડેફિનેશન. તો મિત્રો, આપણી આજની પહેલી ડેફિનેશન છે એડિશન મોડ્યુલો n. તો ડેફિનેશન છે હું પહેલા લખી લઉં છું અને પછી છે એ સમજાવીશ. લેટ a b are any non-zero integers and n be a non-negative integer, then addition modulo n is defined as a addition modulo n b is equal to r, where r is an remainder when a plus b divides by n. હવે આ પહેલા ડેફિનેશન સમજીએ શું કહે છે. તો a અને b છે એ કોઈક નોન ઝીરો ઇન્ટીજર છે અને n છે એ શું છે, નોન નેગેટિવ ઇન્ટીજર એટલે કે પોઝિટિવ ઇન્ટીજર છે. તો એડિશન મોડ્યુલો n ડિફાઇન કઈ રીતે થાય? a એડિશન મોડ્યુલો n b ઇઝ ઇક્વલ ટુ r, જ્યાં r શું છે, r ઇઝ એન રિમાઇન્ડર વેન a પ્લસ b ડિવાઇડ્સ બાય n. આમાં કઈ સમજાણું નહીં, તો એક એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે હું બે ઇન્ટીજર લઉં છું 5 અને 6 અને એડિશન મોડ્યુલો રાખું છું 3. તો આને હું કમ્પેર કરું a એડિશન મોડ્યુલો n b સાથે, આન્સર છે એ r આવે. r એટલે ક્યારે આવે કે જ્યારે હું a પ્લસ b ને n થી ડિવાઈડ કરું ત્યારે અહીંયા મને રિમાઇન્ડર r મળશે અને r છે અહીંયાનો આન્સર હશે. તો અહીંયા કમ્પેર કર્યું છે તો જોઈએ, અહીંયા a પ્લસ b છે, a પ્લસ b એટલે 5 પ્લસ 6, અહીંયા આવશે 11. ડિવાઈડ બાય n કરવાનું છે, n એક અહીંયા શું છે 3 એટલે આ ડિવાઈડ બાય 3. અહીંયાથી ડિવિઝન કરું તો 3 3 જા 9, તો અહીંયા 2. હવે જો આ 3 અને અહીંયા 2 એટલે હવે ડિવિઝન થશે નહીં, તો આ શું થઈ ગયું એનું રિમાઇન્ડર. તો રિમાઇન્ડર છે આનો આન્સર હતો, તો આનો આન્સર શું આવશે 2. ક્લિયર? હવે હજી એક એક્ઝામ્પલ લઈએ એટલે વધારે ક્લિયર થાય. આ એક્ઝામ્પલ નંબર 1 હતું, હવે 2 લઉં છું. 3 એડિશન મોડ્યુલો 6 5 ઇઝ ઇક્વલ ટુ, આને હું a પ્લસ b a એડિશન મોડ્યુલો n b સાથે કમ્પેર કરું તો શું થાય, a પ્લસ b એટલે અહીંયા આવશે 8 ડિવિઝેબલ બાય n એટલે 6. તો 6 1 જા 6, અહીંયા આન્સર 2. તો આનો પણ રિમાઇન્ડર 2 આવે છે, તો આ આન્સર 2. હવે એક નવો એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ નંબર 3 5 એડિશન મોડ્યુલો 2 7 ઇઝ ઇક્વલ ટુ, તો શું કરવાનું, 5 પ્લસ 7 એટલે 12 ડિવાઈડ બાય 2, તો 6 2 જા 12, તો અહીંયા 0. તો રિમાઇન્ડર શું આવ્યું 0, તો આનો આન્સર શું આવે 0. તો આ રીતે છે એ એડિશન મોડ્યુલો n ડિફાઇન થાય છે. રિમાર્ક કરીને એક સેટ લખાવું છું, કયો? મોડ્યુલો સેટ. મોડ્યુલો સેટ એને ડિનોટ કઈ રીતે કરે છે, zn સાથે. તો zn એટલે શું કહેવા માંગે છે, 0 1 2 અપ ટુ n માઇનસ 1. એટલે 0 થી સ્ટાર્ટ કરવાનું, અહીંયા જે નંબર આપ્યો હોય એની કરતા એક નંબર લિસ્ટ રાખવાનો. એટલે આ ટોટલ જો આ ટોટલ કેટલા થયા નંબર n-1 અને આ +1 એટલે n નંબર થઈ જશે. હવે આ જ રીતે મારે ડિફાઇન કરવું હોય તો z6. તો z6 કઈ રીતે ડિફાઇન થાય, 0 થી સ્ટાર્ટ કરવાનું અને એન્ડ ક્યાં કરવાનું, n-1. n-1 એટલે અહીંયા 6 - 1 5 સુધી. તો 0 1 2 3 4 અને 5. બરાબર, તો આ જે છે એનો સેટ થઈ જશે. સેમ z7 મારે ડિફાઇન કરવું હોય તો ક્યાં સુધી કરવાનું, 0 થી સ્ટાર્ટ કરવાનું અને n-1 અટકી જવાનું. n-1 એટલે 6 અટકી જવાનું. તો 1 2 3 4 5 અને 6. તો આ છે એને મોડ્યુલો સેટ કહેવાય. બરોબર, તો એક આ પણ
જરૂરી ડેફિનેશન હતી જે મેં તમને કીધી. હવે એક જે ઇમ્પોર્ટન્ટ રિમાર્ક છે શું મોડ્યુલો સેટ n અને એડિશન મોડ્યુલો n આ જે એલ્જિબ્રિક સ્ટ્રક્ચર બનાવે છે આ ઓલવેઝ ગ્રુપ ફોર્મ કરશે. ફોર એક્ઝામ્પલ n ઇક્વલ ટુ હું 7 લઉં તો z7 એડિશન મોડ્યુલો 7 આ ઓલવેઝ ગ્રુપ થાય જ. સેમ એ જ રીતે z5 અને એડિશન મોડ્યુલો 5 આ પણ શું થાય ઓલવેઝ ગ્રુપ થાય. તો આ ગ્રુપ શું કામ થાય છે અથવા કઈ રીતે થાય છે એના સોલ્યુશન આપણે જોશું. પણ અત્યારે આપણું પહેલા ફોકસ છે ગ્રુપ રિલેટેડ જે થિયરમ છે એના સ્ટેટમેન્ટ જોવાનું, એની અન્ડરસ્ટેન્ડિંગ અને એના પ્રૂફ માટે. તો એ જ્યારે થિયરમનું લિસ્ટ પૂરું થઈ જશે પછી હું તમને ગ્રુપ રિલેટેડ એક્ઝામ્પલ છે એનું સોલ્યુશન આપીશ. નેક્સ્ટ લેક્ચરમાં હજી 2 ડેફિનેશન જોશું અને પછી પાછો આપણે થિયરમનો સિલસિલો શરૂ કરીશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.